અમારો ગોલ છે 4 અત્યંત ભવ્ય અને આલીશાન બંગલા બનાવવાનો, જેમાં દરેક ઘર લગભગ 20,000 સ્ક્વેર ફીટનું હશે, સાથે ક્લબ હાઉસ અને સુવિધાઓ માટે લગભગ 35,000 સ્ક્વેર ફીટ અલગ. એટલે કુલ લગભગ 1,20,000 સ્ક્વેર ફીટનું બાંધકામ છે. શરૂઆતના બાંધકામથી લઈને ઇન્ટિરિયર ડિઝાઇનિંગ અને છેલ્લે ચાવી આપીએ ત્યાં સુધીનું બધું. તેમજ આશરે 25,000 સ્ક્વેર યાર્ડ્સની જમીન સાથે જેની લેન્ડસ્કેપિંગ પણ કરવાની રહેશે. અને આપણી ગતિએ તો ઝાડપાન પણ ઉગતા નથી. જ્યારે કે અહીંયા આખી પ્રક્રિયા 13 મહિનામાં પૂરી કરવાની છે, જે મારી ગણતરીએ સરળ નથી. આ પ્રોજેક્ટનો મેઇન આશય છે કે ડિસેમ્બર 2023ની શરૂઆતમાં દર્શિલ અને ધ્રુવના સરસ જાહો જલાલીથી લગ્ન આ કેમ્પસમાં થાય. અને તે જ અમારી પણ ડેડલાઇન છે. આમાં સૌથી અગત્યની વાત એ છે કે જમણા અને ડાબા મગજ વચ્ચે સતત અસમંજસને કેવી રીતે સાચવવું. ડાબુ મગજ કહે કે બોસ, આ આખો પ્રોજેક્ટ સિમ્પલ સરળ રાખો જેથી ટાઈમસર પૂરો કરી શકાય. અને જમણું મગજ કયા કરે કે આ ફેમિલી માટે કંઈક શાનદાર બનાવવાની તક મળી છે. અમે કંઈક ખૂબ જ લક્ઝુરિયસ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, ખૂબ જ ભવ્ય અને ઇન્ટરનેશનલ લાગે એવું. પણ સાથે સાથે અમે ખાનદાની સભ્યતા અને એક સામૂહિક અસ્તિત્વને આ બંગલાઓના મૂળની સાથે જોડવા ઈચ્છીએ છીએ. લેન્ડસ્કેપિંગને આ બધામાં સૌથી ઓછો સમય મળશે. અમારું માનવું છે કે મોટા ભાગનું લેન્ડસ્કેપિંગ હમણાં 1.5 મહિનામાં થઈ જશે અને બાકીનું છેલ્લા 1.5 મહિનામાં આવશે, જેથી કુલ 3 મહિના. આટલા મોટા પાયે ઇન્ટરનેશનલ ક્વોલિટી સ્ટેન્ડર્ડ્સ સાથે લેન્ડસ્કેપિંગ બનાવવું મુશ્કેલ થશે. મારું એવું માનવું છે કે સારી ડિઝાઇન એ છે જ્યાં એસ્થેટિક્સ અને પરફોર્મન્સનો સમન્વય હોય. ઘરના સ્ટ્રક્ચરલ મેન્ટેનન્સ માટે પ્લમ્બિંગ, વોટરપ્રૂફિંગ, એર કન્ડિશનિંગ સિસ્ટમ્સ, આ બધું સિવિલ વર્ક બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે આ 4 દિવાલોની વચ્ચે જ આખી દુનિયા સર્જવાની છે. આ આખો માસ્ટર પ્લાન અને સાઇટ ડેવલપમેન્ટ ડીએફડી હેઠળ આવે છે. ડીએફડી એટલે ઢોલકિયા ફાર્મ ડેવલપમેન્ટ. તેમાં અંદર 4 ઘરો છે. આરડીબી 1 એટલે રાહુલભાઈ ઢોલકિયા બંગલો, આરડીબી 2 એટલે રાકેશભાઈ ઢોલકિયા બંગલો, અને પછી આઈડીબી અને એડીબી છે, કારણ કે આ બંને ઘર ભેગા થઈને એક ઘર બનશે. આઈડીબી એટલે ઈશ્વરભાઈ ઢોલકિયા બંગલો અને એડીબી એટલે અક્ષય ઢોલકિયા બંગલો. રાહુલભાઈ અને રાકેશભાઈ ક્લિયર હતા કે તેઓ તેમના ઘરની ડિઝાઇનિંગ અમારી પાસેથી જ કરાવવા માંગતા હતા, જ્યારે અર્જન કાકા અને તેમના દીકરાઓને હજુ બીજા આઈડિયાઝ જોવા હતા. તેમણે 4 અલગ અલગ કંપનીઝને આ ઘરો ડિઝાઇન કરવા માટે બોલાવ્યા. અને જ્યારે અમારું પ્રેઝન્ટેશન પૂરું થયું ત્યારે મને તેમની આંખોમાં જોઈને જણાઈ ગયું કે તેઓ જે શોધી રહ્યા હતા તે અમે તેમને પૂરું પાડી શક્યા છીએ. અર્જન કાકા હંમેશા એક ઘર ઈચ્છતા હતા, પણ સાથે સાથે આપણે સમજી શકીએ કે બંને ભાઈઓને પોતાની પ્રાઇવસી પણ જોઈતી હોય. તેથી અમે એવી ડિઝાઇન સ્ટ્રેટેજી અપનાવી કે 2 ઘરો એવી રીતે એક જ કોમન સ્પેસમાંથી ઊભા થાય કે બહારથી એક જ ઘર હોય એમ લાગે. અમે પહેલેથી એસ્ટીમનું કામ જોયેલું છે.
એટલે અમને તો ખાતરી હતી જ કે અમારું ટેસ્ટ મળતું આવશે. આર્કિટેક્ચર પણ સારું છે. ઘર એવું બનાવડાવીએ કે અમને પોતે રહેવામાં મજા આવે અને આવનારા સગાઓ અને મહેમાનોને પણ ઘર જેવું લાગે. મારું કામ મેજરલી સ્ટોન સિલેક્શનનું છે અને અત્યાર સુધી 1 લાખથી પણ વધુ સ્ક્વેર ફીટની સામગ્રી ખરીદી ચૂક્યા છીએ. RDB 1 and 2 મેજરલી વ્હાઇટ એન્ડ ગ્રે સ્ટોનના કોમ્બિનેશન પર છે અને IDB ADB માં ખાસ કરીને વ્હાઇટ સ્ટોનનો ઉપયોગ થયો છે. અમારા માટે દરેક રૂમ પોતાનામાં જ એક અલગ પ્રોજેક્ટ હતો. દરેક રૂમની પોતાની એક અલગ સ્ટાઇલ હતી. એક ફેમિલીની પસંદગી અમેરિકન સ્ટાઇલ તરફ વધુ આકર્ષિત હતી, જેમાં થોડા મોલ્ડિંગ્સ પણ વપરાયા છે, અને બીજી ફેમિલીઓને વધુ મોડર્ન સ્ટાઇલના ઘર, જેમાં ખાસ કરીને એક યુનિક સ્ટેરકેસ હોય, ઇન્ડિયન વોલ હોય, રૂમોની સીલિંગ્સ વધુ ઊંચી હોય એવું જોઈતું હતું. જો અમે જોઈએ કે આજે જૂનની શરૂઆતમાં અમે ક્યાં છીએ, તો અમને પૂરેપૂરી અપેક્ષા છે કે 1-2 દિવસમાં વરસાદ આવશે. તો જ્યાં જ્યાં આપણી સ્કાયલાઇટ્સ છે ત્યાંથી પાણી અંદર આવવાની પૂરી શક્યતા છે, અને જો પાણી અંદર આવ્યું તો ઇન્ટિરિયર્સ નહીં કરાય. ચોમાસું 3-4 મહિના ચાલશે અને હજુ ઘણી સ્પેસીસ છે આવી. તેથી આ બધાને તાત્કાલિક કેવી રીતે ઢાંકવું તે મને નથી ખબર, પણ મને કલ્પેશભાઈ પર પૂરેપૂરો વિશ્વાસ છે કે તેઓ કંઈક રસ્તો શોધી કાઢશે. અમારી સાઈડ ઓછા ઉપર અત્યારે સિવિલથી ફ્લોરિંગવાળા હોય, પ્લમ્બર હોય કે ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ તો અમારો ઇનહાઉસ ટીમ છે, અને બધા બીજા કોન્ટ્રાક્ટર મળે કુલ 17થી 18 કોન્ટ્રાક્ટરો અત્યારે સાઈડ ઉપર કામ કરતા હશે. બસોથી 250 માણસો એ પથ્થરવાળા કામ કરે છે. ઇવન કાર્પેન્ટર લોકો અમારી પાસે 200થી 250 માણસો અહીં સાઈડ ઉપર અત્યારે કામ કરે છે. પ્લમ્બિંગના માણસો 40થી 45 માણસ કામ કરે છે. એવી રીતે POPવાળા ઇલેક્ટ્રિશિયનો હોય કે બધાથી લઈને લગભગ 600થી 650, 650 અત્યારે હાલ સાઈડ ઉપર અત્યારે કામ સ્ટાર્ટ છે. અને અમારો ટાર્ગેટ દિવાળી પછી ડિસેમ્બરમાં અમને ત્યાં મેરેજ છે આની અંદર 2 છોકરાઓના, એ દરમિયાન અમારે ગાર્ડનિંગ સાથે આખો સાઈડ હેન્ડઓવર કરવાની છે. આ ચારેય ઘરો મળીને લગભગ 25થી 28 રૂમોની વાત છે. લગભગ 60 કાર્પેટ્સ છે, 28 રૂમ્સ અને બેડરૂમ્સ, કોમન સ્પેસીસ અલગ. આશરે 35 જગ્યાઓ માટે અમારે પડદા વગેરે પણ કરવાના રહેશે. દરેક ઘરમાં ઓછામાં ઓછા 20 આર્ટવર્ક્સ હશે, એટલે કુલ 80 આર્ટવર્ક્સ. અને આ માત્રાને અમને પહેલા ક્યારેય સમયની આટલી મર્યાદામાં પૂરી કરવાની તક નથી મળી. અમે આ પ્રોજેક્ટને એક ઊંચા સ્તરની ડિઝાઇન ઉત્કૃષ્ટતા સુધી પહોંચાડવા માંગીએ છીએ. શું અમે તેને સાકાર કરી શકીશું? આ વાત સતત મનમાં ચાલી રહી છે. સાચું કહું તો હું અંદરથી થોડો હલી ગયેલો છું. વચમાં સારી એવી સ્પીડ હતી, પણ હવે તે ધીમી પડી જવાથી સમયસર બધી જગ્યાઓને ઊભી કરવામાં મુશ્કેલી થઈ રહી છે. થોડુંક મને એમ પણ લાગે છે કે હવે અમે એવા સ્ટેજ પર પહોંચી ગયા છીએ જ્યાં પ્રોજેક્ટને ટાઈમ પર પૂરું કરવામાં અમે કદાચ ચૂકી જઈશું. આ વિચારોએ મારી કેટલીય રાતોની ઊંઘ પણ ઉડાવી દીધી છે. જોકે હું ટીમને પ્રોત્સાહન પણ આપવાની કોશિશ કરી રહ્યો છું કે આપણે થઈ શકે તેટલું ઝડપથી ડિલિવર કરીએ. પણ તે છતાં મને નથી ખબર કે જુલાઈમાં હું તમને શું કહીશ. મારા હિસાબે રાકેશભાઈના ઘરનું કામ બાકીના ઘરો કરતાં થોડુંક આગળ છે. એમનું ઘર લગભગ 70% બની ગયું છે, જ્યાં કેટલીક જગ્યાઓ પેઇન્ટિંગ અને ફિનિશિંગ સ્ટેજ પર છે. આ સંદર્ભમાં રાહુલભાઈના ઘરનું કામ પણ સરસ ચાલે છે, જો કે એ ઘરનું કામ થોડુંક ધીમે છે. પણ મને ખાતરી છે કે જ્યારે પેલા ઘરની ટીમ ફ્રી થશે તેઓ તરત આ ઘરમાં આવીને સંભાળી લેશે.
હું માનું છું કે તેમની ઇન્ટિરિયર સ્ટોનવર્કની કામગીરીને પહેલા પૂરી કરી અને પછી એક્સટિરિયરના કામની શરૂઆત કરવાની સ્ટ્રેટેજી તેમના માટે ફાયદેમંદ રહેશે, કારણ કે 1 વર્ષ અથવા 13 મહિનામાં આટલા કોમ્પ્લેક્સ અને મોટા ઘર બનાવવું સરળ નથી અને બધું ખૂબ જ ડિટેલ્ડ પણ છે. લોકોને લાગે કે પથ્થરના કામ માટે 100 લોકો ભેગા કરી લેતા તે થઈ જાય, પણ એવું નથી. પાંચમી જુલાઈએ અમે એક પાર્ટી રાખી હતી. આ પાર્ટી બધી ટીમોએ આટલા સહયોગથી 4 ઘરોમાં જે 150 સ્પેસીસનું સર્જન કર્યું છે તે ઉજવવા માટે હતી. જેમ 3D વિઝ્યુઅલાઇઝેશનની પ્રક્રિયા પૂરી થાય એટલે એમ કે અમે ઇન્ટિરિયર્સના દરેક પાસાને ધ્યાનમાં રાખ્યું છે. આ એક મોટી રાહત હતી. મને ખાતરી છે કે મિડ અથવા એન્ડ ઓફ ઓગસ્ટ સુધીમાં 50% કરતાં વધુ કાર્પેન્ટ્રીનું કામ પૂરું થઈ જશે. બધા ઘરોમાં ફ્લોરિંગનું કામ પણ પૂરું થઈ ગયેલું હશે અને એકદમથી આખી જગ્યાનું રૂપાંતર થતો દેખાશે. હવે કોઈ ખાસ પરેશાની નથી રહી. અમારું માંગણું હતું કે અમારે બહુ ચાલવું નથી, દરેક રૂમમાં ઘણી નેચરલ લાઇટ આવે અને વધુ ઓપન સ્પેસીસ જોઈએ છે. અને અમારે ત્રણેયને ઊંચાઈ ગમે છે. તેથી તમે જોશો કે ફોર્મલ લિવિંગ રૂમમાં સીલિંગ ઘણી ઊંચી છે. હું અત્યારે 3 જનરેશન સાથે ડિસ્કશનમાં છું. 3 જનરેશનની બ્રીફ લેવાની હોય છે કે એ લોકોને શું જોઈએ છે અને કેવી રીતે એ લોકો એમનો રૂમ ઇમેજિન કરે છે. જે ઓફિસની ટીમ છે તેમાં આઈ એમ કોર્ડિનેટિંગ વિથ ડિઝાઇનર્સ એન્ડ પ્રોડક્શન ટીમ. જે ડિલિવરી પ્રોસેસ થાય ડ્રોઈંગમાં તે બધા મારી અંડરમાં લુકિન થઈને આવે કે એ બધી જે ડિટેલ જઈ રહેલી છે તે 3D વિઝ્યુઅલાઇઝ પ્રમાણે જે આપણે પ્રેઝન્ટ કરેલી એ પ્રમાણે એમાં ડિટેલ આવી છે કે નથી આવી, મટીરિયલ સ્પેસિફિકેશન એ પ્રમાણે લખાયા છે કે નથી લખાયા. અહીંયા છે ને તે ક્લાયન્ટની મને એમ કહેવા જઈએ તો સ્ટ્રિક્ટલી ડેડલાઇન છે કે જ્યારે હું તને ડિઝાઇનનું કન્ફર્મેશન આપું ને વિધિન અ 1 વીક તારું ડ્રોઈંગ આવી જવું જોઈએ અને વિધિન અ 1 મંથ એ પ્રોજેક્ટ સાઇટ પર એક્ઝિક્યુટ થઈ ગયો હશે. રાકેશભાઈનો જે બંગલાનું સ્ટ્રક્ચર છે એ બહુ હેવી આપેલું સ્ટ્રક્ચરવાળાએ. તમે જોશો તો તેમાં 20 ફૂટ છજુ બહાર નીકળે છું સેકન્ડ ફ્લોર ઉપર. એ સૌથી બેસ્ટ ક્રિટિકલ હતું કારણ કે કોઈ બી સેમ લેયરમાં આખું બનાવવાનું હતું અને એની થિકનેસ બી 1 ફૂટ હતી ભરાઈની. 10 બાય 20નો આખો કટઆઉટ આપેલો છે આખા સ્લેબમાં, જે 20 ફૂટ કેન્ટિલીવર બહાર નીકળ્યો છે એમ. 21/9ની તારીખ આપેલી છે અમને. ઓલમોસ્ટ કમ્પ્લીટ કરીને દઈ દેવાનું છે એ લોકો ત્યાં કુંભગળો ને એવું બધું મૂકે એના માટે. હિન્જ વર્ક્સમાં ફર્સ્ટ ઓફ ઓલ કે આમાં બહુ રાઉન્ડવાળો ભાગ છે એટલે ડિઝાઇન થોડી કોમ્પ્લિકેટેડ છે. બીજું કે રોટોન્ડા લોન છે એમાં જે પેલી રિટેનિંગ હોલ આવે છે એમાં કોઈ રૂફ નથી, એટલે 15 મીટરની રિટેનિંગ હોલ છે. એની સાથે એમાં ફેબ્રિકેશનનું જે પેલું ઇન્સર્ટ કરવાની તો એ બી થોડું ચેલેન્જવાળું કામ હતું. આરડીબીની 1ની અંદર ટોટલ વર્ક અત્યારે 85% જેવું અમારું પતી ગયેલું છે. ફિનિશિંગ લેવલનું જ અમારું કામ પેન્ડિંગ છે. ફિનિશિંગમાં લાઈક કલર અને પોલિશિંગ અને ફ્લોરિંગનું કામ છે એ ખાલી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ અમારું બાકી છે, બાકી થઈ ગયું છે. લેન્ડસ્કેપિંગનું હું આજે જ રાતના અમે આવ્યા આંધ્રપ્રદેશથી બધા ઝાડ, જ્યાં રાજામુંદરી આખા ઇન્ડિયાનું બેસ્ટ છે, ત્યાંથી એક્સપોર્ટ થતું હોય છે બધું પ્લાન્ટેશન, અને ત્યાંથી જ અમે પરચેઝ કર્યા. હું આજે રાત્રે ત્યાંથી આવ્યો છું 2 દિવસ રહીને.
એમ્યુનિટીઝ બિલ્ડિંગની વાત કરીએ તો ચેલેન્જિંગ પાર્ટમાં એવું હતું કે એની ડિઝાઇન થોડી કોમ્પ્લિકેટેડ વધારે છે. પહેલાં તો એનું અમારી ટેકનિકલ વર્ડમાં વાત કરીએ તો કાટખૂણો કે એવું કંઈ જોવા નહીં મળે. લગભગ વાત કરું ને તો 6 થી 7 લેવલ અપડાઉન આવે છે અને સેમ વસ્તુ સ્લેબમાં બી 6 થી 7 લેવલ અપડાઉન આવે છે. એક્સકેવેશન કામ કરેલું અને ફૂટિંગનું કામ જેવું ચાલુ કર્યું તો તરત વરસાદનું સિઝન ચાલુ થઈ ગઈ. એકવાર વરસાદ આવી જાય, પાણી ભરાઈ ગયું એટલે કામ બંધ. હવે આ વર્ષે અમારા દુર્ભાગ્ય ગણાય કે વરસાદ કન્ટિન્યુ 1-1.5 મહિના સુધી આવ્યો અને એમને જે ક્લબ હાઉસ છે, ગાર્ડન છે, કોમન એમ્યુનિટીઝ ડેવલપ કરવામાં બહુ જ તકલીફ અત્યારે પડવા આવી છે. હવે 2 થી 3 દિવસથી જે રેનની બંધ થઈ છે તો અમારું કામ આગળ નીકળી જશે અમને એવું લાગે છે. હું એ સ્ટેજમાં છું કે હવે જો મારે આ ઘર 2 મહિનામાં કમ્પ્લીટ કરવું હોય, કેમ કે ત્રીજો મહિનો શું હશે, મોસ્ટલી ડેકોરેશન પાર્ટ હશે, આર્ટવર્ક છે, કર્ટેન્સ છે, ફિનિશિંગ છે, જે બહારથી લાવીને વસ્તુઓ મૂકવાની છે તેના પ્રિપેરેશન માટેનું છે. તો આ 2 મહિનામાં જે આખા 8 મહિનાની મહેનત છે તે આખું ફિનિશ કરીને કેવી રીતે લાવીએ એનો સ્ટ્રેસ ઓફકોર્સ અત્યારે છે. So now designer and 3D team's work is done. Now it is up to site team કે અમે લોકો એને કેવી રીતે બીટ કરી શકીએ છીએ. સો DFT મને ફર્સ્ટ વીકમાં જ મળ્યું હતું જ્યારે મેં જોઈન કર્યું એસ ટીમ. મેં DFD પ્રોજેક્ટમાં IDBADBમાં સૌથી પહેલાં કામ કર્યું હતું. I was part of interior designing team. મારું કામ DFDમાં બધું 3D બનાવવાનું કામ હતું. 82 સ્પેસીસ હતી. પૂરા પ્રોજેક્ટમાં અત્યારે અરાઉન્ડ 70-80 ઓફ જેવા ડ્રોઈંગ રિલીઝ કર્યા છે. ફિયર ઓફ એક્ઝિક્યુશન કઈ રીતે થશે એ તો હતું. સવારે 9 વાગે આવે, સાંજે 12, 1, 2, 3 સવાર સુધી પડ્યા રહેતા. 20 થી 25 માણસ DFD પ્રોજેક્ટમાં આવી ગયા હતા. સપોઝ અહીંયા આજે ડ્રોઈંગ બનતા હોય ને સાઈડ પરથી રિક્વાયરમેન્ટ આવી જાય છે કે ડ્રોઈંગ આપો. હાર્ડવર્ક કરવામાં પણ મજા આવતી હતી. 3D અપ્રૂવ થયા, 3D પરથી વર્કિંગ ડ્રોઈંગ કર્યા, વર્કિંગ ડ્રોઈંગ પરથી ઇન્ટિરિયર ડિઝાઇન પર આવ્યા. અપ્રુવલ ક્લાયન્ટ પાસેથી મળે ઓર નહીં મળે, વી વિલ સ્ટાર્ટ મેકિંગ આર ડિટેલિંગ પાર્ટ, વી વિલ સ્ટાર્ટ રિઝોલ્વિંગ ધ ડિટેલિંગ્સ. સો જ્યારે અપ્રૂવ થઈ જાય તો એટલો પોર્શન તો અમને કામ લાગી જ જશે. એસ્ટીમમાં ડિટેલિંગ, અહીંયા ડિટેલ ડ્રોઈંગ બહુ વધારે. તમે સપોઝ ડ્રોઈંગ્સ આપી દેશો, એકવાર સમજાવે નહીં પણ પડે ને તો પણ ચાલી રહે. As a process, I got the opportunity to travel with clients. ફેમિલીને ધ્યાનમાં રાખીને કે ફેમિલી કયા ટાઈપની છે, સો દે લાઈક ટુ, એ લોકોને ભેગા રહેવું વધારે ગમે છે, નાના નાના ગેટ ટુગેધર્સ કરવા ગમે છે. And I got better understanding of their lifestyles. સો એમના માટે કેવી સ્પેસ હોઈ શકે, તો નાનું એક સિટ આઉટ હોઈ શકે, ફેમિલી ફંક્શન્સ પણ ત્યાં એ લોકો કરી શકે. મીટિંગ ચાલતી હોય ને ત્યારે ક્યારે મીટિંગ પતે ને ક્યારે જાણવા મળે કે શું લાગ્યું ક્લાયન્ટને, એ બહુ એક્સાઇટમેન્ટ હોય. આખા પ્રોજેક્ટમાં બેસ્ટ પાર્ટ, એક જ દિવસમાં અમે એક સ્પેસ વિચારતા બી હતા, એનું 3D બી કરતા હતા, રેન્ડર બી થઈ જાય, PPT રેડી થઈ જાય. ફેવરેટ ખાલી મારા સેન્ટ્રલ કોર્ટિયર જે રોટુન્ડાનો છે, ટોપ રૂફટોપ. અને આફ્ટર મીટિંગ વિથ ધ ક્લાયન્ટ એ ફર્સ્ટ ગોમાં ઓલમોસ્ટ ક્લિયર બી થઈ જતું હતું. એટલે આ પ્રોજેક્ટમાંથી એવું શીખવા મળ્યું કે કંઈ પણ વસ્તુ પોસિબલ છે. मस्त लग रहा है ना? कैसा लगा कटिंग?
इसका हैंडल का कलर भी यही है। हाँ ये कलर खोलो ना। हो जा रहा है। नहीं खोला क्या, खोल के देखा मैच ब्लैक ही है। खोलो ना, एक बार देखते। આ બધી વસ્તુઓ અગત્યની છે. આની સાથે આનો રંગ જવો જોઈએ. और भूपेंद्र भाई एचडीबी में ये वाला पार्टीशन कर सकते हैं? ये सब ठीक कर देना। और उधर भी वो ग्रिल नहीं लगाया अभी। સેમ્પલ્સ બધા તૈયાર છે અને દરેકની પાછળ લખેલું છે કે કયા રૂમમાં શું જશે. So this was an experiment for us that we put a raw metal first like an aluminum and then we tried. એવું કંઈ જ નથી જેનો ઉકેલ ન નીકળી શકે. No, we solved it. So what happened was खबर भी नहीं पड़ेगा, सोचने का टाइम देता ही नहीं है by call. So in this even the air conditioning they've turned it on. So you feel that wow. 9 મહિના માટે લોકો વિચારે કે જો 2 વર્ષ મળ્યા હોત તો ઘણું સરસ ફિનિશિંગ આવી શક્યું હોત, પણ આ એને ટક્કર આપી શકે એવું છે. भूपेंद्र भाई अभी ये सब आइडिया किसको देने का नहीं है? ये वाला. જો કે રાત્રે ઘણો સમય જાય છે, પણ આ નાની નાની બાબતો માટે તમે સાઇટ પર આવો છો અને તેમને બતાડો છો, આનાથી તેઓ પણ આ કામમાં ઘણો રસ લે છે. નહીતર તમે પણ જાણો છો કે હોતા હે ચલતા હે વાળો અભિગમ બધાનો હોય છે. भैया लाइट उधर से बंद हो गया. इसके पहले भी घर तो बनाए हैं हमने 1 साल में, लेकिन वो तो इससे बहुत छोटा स्केल का होता है, मतलब 7-8 हज़ार स्क्वायर फीट का हमने बनाया हुआ है. लेकिन ये स्केल का अभी बनाना था और 4 घर बनाने थे और उसके साथ पूरा जो ढोलकिया फार्म का कम्युनिटी भी बनाना था, तो तकरीबन ऐसे जो सोचा जाए तो 5 घर बनाने थे. कंस्ट्रक्शन शुरू हुआ उसके 6 महीना पहले तो वो पूरा प्लानिंग में ही हमने एक्सरसाइज किया था. फिर वो एक बार कंस्ट्रक्शन शुरू होगा तो फिर रुकने का नहीं होना चाहिए. जब वो 10-11 महीना होने आया तो ऐसा लग रहा था कि शायद ये 13 महीने में कंप्लीट नहीं होगा, क्योंकि काम ही जहाँ देखो वहाँ इतना काम ही बाकी दिखाई दे रहा है. मतलब ये बाकी है, वो बाकी है, वहाँ ये मिस्त्री का काम बाकी है, कलर का काम बाकी है, पीओपी वाले का बाकी है, लाइटिंग नहीं आया है अभी. तो मतलब सब ऐसा लग रहा था. लेकिन फिर 1 बाय 1 मतलब उसको चेकलिस्ट जैसा बनाते थे और फिर सबको मतलब फ़ोन करके कब आएगा, क्या करेंगे, सब किसी को डांटना पड़ा तो डांटते भी थे कि भाई इसको जल्दी करना पड़ेगा या तो ऑर्डर कैंसिल करो, ऐसा धमकी भी दे के सबको मतलब थोड़ा टाइट उसको बोलते उघरानी किया, तो फिर वो थोड़ा कंप्लीट कर पाए. તેથી કલ્પના કરો કે અહીંયા 50 થી વધુ કાર્પેટ્સ છે અને કેટલીક જગ્યાઓ એવી છે જે ગણતરીમાં પણ નથી આવતી. આમાં તમામ કાર્પેટ્સ ડિઝાઇન કરવા માટે અમને 4 મહિના लाग्યા છે અને નિયમિત રૂપે એનું ઉત્પાદન કરવા 6 થી 8 અઠવાડિયા. એવી જ રીતે પડદાઓ માટે લગભગ 2 મહિના लाग्યા અને અનફોર્ચ્યુનેટલી એ લોકોને ફક્ત 5 અઠવાડિયાનો સમય મળ્યો, દિવાળી બ્રેક ગણીને. જૂનમાં અમારી ડિઝાઇન્સ બ્લોક થઈ ગઈ હતી. અમે ક્લાયન્ટને રજૂ કરતા ગયા અને ધીરે ધીરે તેઓ પહેલું ઘર, બીજું ઘર અને ત્રીજું ઘર એમ મંજૂરી આપતા ગયા. ત્યારબાદ લેટ જુલાઈ ઓગસ્ટથી અમે બધું બનાવવાનું શરૂ કર્યું. આટલા બધા ઘરો હોવાથી સમય ઘણો લાગ્યો. 3 ઘરોને મળીને લગભગ 30 જેટલા આર્ટવર્ક્સ થયા છે.
આ બધાની ડિઝાઇનિંગ હું કરું છું, બનાવવાનું કામ મારું નથી. તેના માટે મને એક ટીમની જરૂર પડે જે આને અમલમાં લાવે. આ બધું મળીને એવું થાય કે ક્યાંક કટિંગ થઈ રહી છે, કોઈ પેઇન્ટિંગ કરી રહ્યું છે, તો કોઈ એ બધાને એકત્રિત કરી રહ્યો છે, બીજું કોઈ તેને સ્થાપિત કરી રહ્યો છે. તેથી આને પૂર્ણ કરવા માટે ઘણા લોકોની જરૂર પડે છે. ડેફિનેટલી એક અનોખો અનુભવ છે, કારણ કે જેમ કે મેં કહ્યું, અમે આની પહેલા આટલી ટાઈટ ટાઈમલાઈનમાં કામ નથી કર્યું, પણ આનાથી અમને સમજાયું કે જો આવી પરિસ્થિતિ આવે તો ટૂંકા સમયમાં પણ એટલી જ સરસ ક્વોલિટીનું કામ ઊભું કરી શકીએ છીએ. ઘણી વખતે એવું થયું છે કે અમે અહીંયાની જગ્યાઓના ફોટોસ પાડ્યા હોય અને પછી તેમને કમ્પ્યુટર સ્ક્રીન પર અમે વિઝ્યુઅલાઇઝેશન સાથે મેચ કરવા જઈએ, અને તમે માનશો નહીં, કેટલીક જગ્યાઓમાં તો એવું થયું છે કે 3D ડિઝાઇન અને એકચ્યુઅલ જગા વચ્ચે છેલ્લે તફાવત શોધી જ નથી શક્યા. 50 રૂમ્સનું અમે જેમ ડિઝાઇન કર્યું હતું તેટલી જ નજીકથી સાકાર થતો જોવું એક એવા ગૌરવની વાત છે જેનું હું શબ્દોમાં વર્ણન કરી શકું તે શક્ય નથી. હવે એમના બે જે ઘરે મેરેજ છે એ ઘર તો પટી ગયા છે 100%, એટલે એમાં કાંઈ એવો ટેન્શનનું વાત નથી. કોમનનું જે કામ છે એ પણ પટી જશે. જે આઈડીબી અને એડીબી એ બંને બંગલાની અંદર ગ્રાઉન્ડ ફ્લોર જ રહેશે. ગ્રાઉન્ડ ફ્લોરની અંદર તો ઓનલી ફોર જીમ છે, એમનું હોમ થિયેટર છે, સલૂન રૂમ છે, એમના હોબી રૂમ છે અને ઓફિસ છે. એટલું બાકી રહેશે તો એ તો પાછળથી કરશું તો પણ એમને ચાલે એમ છે. બાકીનું ગ્રાઉન્ડથી એબાવ એ બધું અમારું વર્ક કમ્પ્લીટ થઈ જશે 25 ડિસેમ્બર સુધીમાં. હું પોતે કેવું હતું કે હું પહેલાં બેઝિક એક ઇલેક્ટ્રિશિયન તરીકે કંપનીની અંદર જોઈન્ટ થયેલો, અને મને હું ઇન્ટરેસ્ટ જાગ્યો હતો. અમારી કંપનીએ મને આખું હેન્ડઓવર કરી દીધું બધું, કે ઉપર રાખી દે. હું ઇન્ટરેસ્ટ બધી વસ્તુની અંદર ડીપમાં જાઉં. એક્ઝામ્પલ કે આ વસ્તુ લેવી છે તો એને ટેકનિકલ ડિટેલે જાણીને લો અને કમ્પેર કરીએ. અમારી એજન્સી છે બધી અમને પૂરો સપોર્ટ કરે છે. એમને ખબર છે કે SRKનું કામ છે, અને મારી ટીમ પોતાની, અમારી ટીમ જે છે 10-12 જણની, અને ઇલેક્ટ્રિકલની ટીમ અમારી પોતાની છે, ટોટલ 27 જણ છીએ અમે. એ બધે સવારના 7:30 થી 8 વાગે આવી જશે, અને રાત્રે 11-12 રોજે ડેલી કરીને અમને ટાર્ગેટ હતો કે આ પૂરું કરવું છે. કેમ કે અમારા માટે પણ એચિવની વાત હતી, એચિવમેન્ટની, કે અમારા જે ઓનર છે એમનું જ ઘર બને છે, અને અમે જો એમને મેરેજમાં ટાઈમ પર નહીં આપી તો જે અમારા લાસ્ટ આ જેના માટે પ્રોજેક્ટ કર્યો છે એ નહીં ફિલફુલ થઈએ તો એ અમારી વેલ્યુ 0 થઈ જશે આ પ્રોજેક્ટની. એટલે બધા થોડું ઘણું પ્રેશર લઈ અને બધું સહન કરી અને કરી નાખીએ. કે એ ટીમે મને સપોર્ટ કર્યો. હું એકલો હોય તો કોઈ કામ થતા નહીં જ, એમ એ કોઈ એકલાથી થાય નહીં. હું તો કાંઈ છું નહીં આની અંદર. એ લોકો છે મને ખાલી મોરો બનાવી દીધો છે કે આગળ, કે ભાઈ તમે છો એમ. થાય થોડું ઘણું થાય કે અમારા મમ્મી પપ્પાની બધા હોય, એમને સૌરાષ્ટ્રમાં હોય એકાબીજાના, અને અમે અહીંયા હોઈએ, મળવા જવું હોય તો એવું હોય કોઈ. પણ હવે થઈ ગયું, અને આપણે એવું લાગે છે કે આપણે જે કરી છે અમારા માટે તો આ જ બધું છે. કંપનીને અમારા ગોવિંદ કાકા હોય, અર્જુન કાકા હોય, કે રાહુલભાઈ, રાકેશભાઈ હોય, એ અમારા માટે ઇમ્પોર્ટન્ટ હતા બધા. અને એનું કરવા માટે આ વર્ષે અમે એવું કર્યું કે એક વર્ષ જતું રહે તો આવતા વર્ષે દિવાળી તો આવવાની છે ને, આવતા વર્ષ બધું આવવાનું છે, ને ત્યારે જશું આપણે. અશક્ય વસ્તુ ક્યારેય છે નહીં, કોઈ વસ્તુ શક્ય છે. આ નહીં તો એના કોઈ રસ્તા એક બંધ થયો તો બીજો રસ્તો ખુલતો હોય છે, અને એ ખોલવાની અમે પછી બીજા રસ્તેથી અમે બીજી રીતેથી જઈ અને બધું કર્યું, અને કામ પતી ગયું એમ. જો તમે આજે મારો ચહેરો જોશો તો તમને શાંતિ દેખાશે. 13 મહિનામાં અમે જે અદ્ભુત સિનર્જી અનુભવી છે, મને નથી લાગતું કે હું પહેલા ક્યારેય એનો સાક્ષી બન્યો છું. આટલા વર્ષોમાં
SRK પરિવાર અમારી કંપનીના વિકાસ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહ્યો છે. તેથી આ પ્રોજેક્ટને સારી રીતે કરવું મારો વ્યક્તિગત એજન્ડા હતો. પર્સનલી પણ મારા હિસાબે આવી ચેલેન્જ લેવી એ એક ખૂબ જ સાહસવાળું કામ હતું. અને જ્યારે તમે આવા મોટા પ્રોજેક્ટને પૂરો કરો છો ત્યારે તમારા અંદરનું આત્મવિશ્વાસ પણ વધે છે. હું પોતાની જાતને હવે ખૂબ જ સશક્ત મહેસૂસ કરું છું અને એવું થાય છે કે હજી આપો મને કામ. મારા મતે અમારા ઘરનો સૌથી સુંદર ભાગ એન્ટ્રન્સ છે અને જે રીતે સ્ટેરકેસ બનાવવામાં આવી છે તે. જ્યારે તમે કોર્ટયાર્ડની એન્ટ્રન્સમાં બેસો અને સ્ટેરકેસ તરફ જુઓ છો ત્યારે સમજાય છે કે કેટલી અદ્ભુત રીતે એ સ્ટેરકેસ બનાવવામાં આવી છે. આ મારા હિસાબે અમારા ઘરનું સૌથી આકર્ષક ભાગ છે. वो जो रोटुंडा लॉन्ज है वो सबसे प्रिय है मुझे कि भाई वो एरिया जो है जैसे घर में आप आते हैं आगे से या पीछे से दोनों साइड से तो वही एरिया में आप एंटर होते हैं. उसका जो लुक्स एंड फील है वो पूरा एक कुछ अलग ही है. मतलब वो वाव फैक्टर है. આખા કેમ્પસમાં મને સૌથી વધારે બિલકુલ વચમાં આવેલો વેરાન્ડા ગમે છે. અહીંયા અમે બધા જ સાંજે જમ્યા પછી ભેગા થઈએ. આ જગા ખુલ્લી છે તો એ એકદમ કોઝી ફીલ કરાવે છે. वो जो पूरा सिस्टम है कि साथ में रहना है, द इम्पैक्ट दैट इट हैव इज़ कि एक मेरे को दोस्त मिल जाता है एंड द बॉन्डिंग ऑफ द यंगस्टर्स आर वेरी मच कि अंदर ही अंदर वी आर फ्रेंड्स. तो कहीं पे भी अकेला नहीं होता. अगर बाहर जाना है तो 10 जन हम ही हो जाते. મારી એક સ્પેસિફિક રિક્વાયરમેન્ટ હતી. મારા ડાઇનિંગ ટેબલથી અમારો ગાર્ડન દેખાવો જોઈએ. દેખાડા માટે નહીં, પણ કે જો ક્યારેક હું એકલો નાસ્તો કરતો હોઉં કે જમતો હોઉં અને જો અમારા આખા ઘરનું કોઈ પણ સભ્ય જોવે તો વિચારી શકે કે તે એકલો બેઠો છે તો લાવ એની સાથે બેસું થોડીક વાર. એ સિવાય મને અમારા ઘરનો ફોર્મલ લિવિંગ એરિયા ખૂબ જ પસંદ છે. સન્ડેઝના આખી બપોર હું ત્યાં વિતાવું. બધા પડદા ખોલી દઉં જેથી એવું ફીલ થાય કે ક્યાંક આઉટડોર્સમાં છીએ, જ્યારે અસલમાં ઘરની કમ્ફર્ટમાં જ બેઠા હોઈએ. હા, મને લાગે છે કે મને એ જગ્યા ઘરમાં સૌથી વધારે પસંદ છે. ये हमने जो 13 महीने में ये कंप्लीट कर पाए वही पहले तो अनबिलीवेबल लगता था क्योंकि जब भी वो स्टार्ट किया तो तभी तो इतना मालूम नहीं था कि ये साइज़ का इतना बड़ा बनने वाला है सब. दिवाली पे तो अभी ऐसा ही लग रहा था कि अभी तो और बहुत काम बाकी है, बहुत काम बाकी है. ये ख़त्म हुआ है ये शादी के टाइम पे तो 13 महीने के बाद. तभी जब भी देखते थे तो फिर वो मालूम पड़ता है वैल्यू कि 13 महीने में ये कंप्लीट करना थोड़ा इम्पॉसिबल लग रहा था फिर तभी. और वो आश्चर्य लगता है कि ये कैसे कर पाए, मतलब ऐसा. तो फिर वो थोड़ा हैप्पीनेस भी आता था कि अच्छा ओके हो गया है. મને નથી લાગતું કે દુનિયામાં કોઈની પાસે મારી સિવિલ ટીમ જેવી શક્તિ છે. હું એમના ઉપર ખાસ્સું નિર્ભર કરું છું. તેમણે જે રીતે આટલા ટૂંક સમયમાં આટલું અદ્ભુત કામ કર્યું છે તે વખાણને લાયક છે. મારું માનવું છે કે તેઓ દિવસમાં સળંગ 22 કલાક ઓન સાઇટ કામ કરી રહ્યા હતા. બધું થઈ ગયા પછી આ ઘરે પાછું આવવું કેટલું સરસ અને હૂંફાળું લાગે છે. આખી દુનિયામાં આ બેડ પર સૂવા જેવું કંઈ જ નથી. અને અમારું તો માનવું છે કે અહીં અમને સૌથી સરસ નીંદર આવે છે. અને આ અનુભવ અમારા ઘરનો એક ભાગ છે અમારા માટે કે તમે જ્યારે દિવસના અંતે ઘરે આવો તો થાય કે બધું કામ પતાવ્યા પછી હવે તમને કોઈ બાબતની ચિંતા કરવાની જરૂર નથી અને તમે નિરાંતે સૂઈ શકો. મારું ગોવિંદ કાકા સાથેનું સંબંધ 2008માં તેમની પહેલી ફેક્ટરી થકી બન્યું હતું અને આજે 17 વર્ષ પછી પણ તેમના આખા કુટુંબે મને બિલકુલ ઘરના સદસ્ય જેવું માન્યો છે. તેઓ મારા ઉપર ઘણો વિશ્વાસ રાખે છે. જેમ ફેમિલી ડોક્ટર હોય છે તેવી જ રીતે હું લગભગ એમના માટે ફેમિલી આર્કિટેક્ટ સમાન છું. મેં આ ખાનદાનની ત્રણેય પેઢીઓમાં જે પ્રેમ અને આદર જોયો છે તે ખૂબ જ પ્રભાવશાળી છે. અને આ ગોવિંદ કાકાના સારા કર્મો અને તેમના વારસાને એક મોટી સલામી છે.
હું આ કુટુંબના દરેક વ્યક્તિનો ખૂબ આભાર માનું છું અને મને ખાતરી છે કે આ અંત નથી. પિક્ચર હજુ બાકી છે.